આજે આપણે બનાવીશું એકદમ અલગ પ્રકારની, તમે કદાચ વિચારી પણ નહીં શકો એ રીતની આપણે રેસીપી બનાવવાની છે। અહીંયા સરસ મજાનો તડકો કરી દીધો છે। આ છે દાળ ફ્રાય, પણ શેની દાળ ફ્રાય તે તમે જુઓ વિડીયોને છેલ્લે સુધી। તો ફ્રેન્ડ્સ, અત્યારે શિયાળામાં આ લીલા ચણા ખૂબ જ પ્રમાણમાં મળતા હોય છે અને અલગ અલગ એરિયામાં એ અલગ અલગ નામે ઓળખાતા હોય છે। કોઈ લીલા ચણા કહે, કોઈ એને જીંજરા કહે છે, તો કોઈ એને છોલિયા પણ કહે છે। તો એને આ રીતે આપણે એક એક છોલવા પડશે અને એમાંથી દાણા કાઢી લેવાના છે। આ રીતે ચણા લીલા છોલી અને થોડા રેડી રાખ્યા છે અને એ રીતે હવે આપણે બધા ચણાને છોલી લેવાના છે। તો મારી પાસે અહીંયા 1 કપ એટલે કે લગભગ 250 થી 300 ગ્રામ જેટલા લીલા ચણાના આ પોર્શન છે, એટલે 1 કપ લીલા ચણા લીધા છે, એને ધોઈ લીધા છે અને એને મિક્સીમાં આપણે ક્રશ કરવાના છે। પણ ક્રશ કરતી વખતે આપણે એની એકદમ પેસ્ટ નથી બનાવવાની, આપણે ધ્યાન રાખવાનું છે કે થોડા અધકચરા રહે અને એમાં થોડા ઘણા દાણા આખા રહેશે તો પણ કોઈ પ્રોબ્લેમ નથી। એટલે આ રીતે આપણી પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે। તો હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું અને એ જ મિક્સીના કપમાં આપણે લેશું 2 ટામેટાં, મધ્યમ કદના 2 ટામેટાં લેવાના છે અને એને ટુકડા કરીને આપણે એની અંદર ઉમેરી લેવાના છે। સાથે આપણે ઉમેરીશું 1 ટુકડો આદુનો અને સાથે આપણે ઉમેરીશું 2 લીલા મરચાં। તીખું તમારે જે પ્રમાણે ખાવું હોય એ પ્રમાણે તમે વધારે કે ઓછા ઉમેરી શકો છો અને એને આપણે આ રીતે મિક્સીમાં ક્રશ કરી લીધું છે। એની પણ એકદમ આપણે બારીક પેસ્ટ નથી બનાવી। હવે આપણે એક કુકર લઈશું અને કુકરમાં લઈશું લગભગ 3 થી 4 ટેબલસ્પૂન જેટલું તેલ લેવાનું છે અને તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે વેઇટ કરવાનો છે અને ત્યારબાદ આપણે એની અંદર ઉમેરીશું હિંગ। 1/4 કરતાં થોડીક ઓછી એવી આપણે આમાં હિંગ ઉમેરીએ છીએ અને 1/4 ટીસ્પૂન જેટલું આપણે જીરું ઉમેરીએ છીએ। જીરું લાલ થાય એટલે આપણે એની અંદર ઉમેરવાનું રહેશે ટામેટાનો જે પલ્પ આપણે વાટીને રાખ્યો છે, ક્રશ કરીને રાખ્યો છે, તેને ઉમેરીશું। ફ્રેન્ડ્સ, આ એકદમ હેલ્ધી રેસીપી છે અને અહીંયા મેં જૈન રેસીપી બનાવવાનો ટ્રાય કર્યો છે। આમાં મેં કાંદા લસણનો બિલકુલ ઉપયોગ કર્યો નથી અને અમારા ઘણા બધા વ્યુઅર્સ અને સબસ્ક્રાઈબર્સની રિક્વેસ્ટ હતી કે તમે જૈન રેસીપી બનાવતા શીખવાડો, એટલે આ રેસીપીમાં અમે ટ્રાય કર્યો છે કે આમાં બિલકુલ કાંદા લસણનો યુઝ ન કરીએ અને જો તમને કાંદા લસણનો યુઝ કરીને બનાવવું હોય તો તમારે આ ટામેટાની જે પેસ્ટ મેં આમાં ઉમેરી એની પહેલાં તમારે કાંદાની પેસ્ટને થોડી ગુલાબી સાંતળી લેવાની। 1 થી 2 મધ્યમ કદના કાંદા લઈ અને એને ગુલાબી સાંતળી લેવાના પેસ્ટ બનાવીને અને ત્યારબાદ એને ટામેટાની પેસ્ટ નાખવાની। ટામેટાની પેસ્ટને આપણે 1 થી 2 મિનિટ જેટલું સાંતળી લીધું છે। ત્યારબાદ આપણે એની અંદર હળદર, લાલ મરચું અડધી ચમચી જેટલું નાખીશું અને નાખીશું 1 ટેબલસ્પૂન જેટલું ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું તો હોય જ, મીઠા વગરનું મોડું ભોજન, એટલે આપણે આની અંદર લગભગ 1 થી 1.5 ચમચી જેટલું મીઠું ઉમેરીશું અથવા તો તમે તમારા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશો। અને હા, અમારા એક સબસ્ક્રાઈબર છે વિષ્ણુભાઈ ઠાકોર કરીને, તો એ કાયમ અમને કહેતા હોય છે કે તમે ગરમ મસાલો કેમ નથી નાખતા, તો એમની ફરમાઈશથી હું અહીંયા થોડો ગરમ મસાલો નાખી રહી છું, અંદર ઉમેરી રહી છું। અને યુઝ્યુઅલી હું જે ડે ટુ ડેની રેસીપી હોય એમાં હું ગરમ મસાલો ખાવાનું પસંદ કરતી નથી, પણ અમારા સબસ્ક્રાઈબરની રિક્વેસ્ટ છે એટલા માટે હું આમાં થોડો ગરમ મસાલો પણ એડ કરી રહી છું। બધું સરસ સાંતળી લેવાનું છે, તેલ છૂટું પડે અને ટામેટાનો પલ્પ અંદર સરસ ગોળ ગોળ ફરવા લાગે, તેલ છૂટું પડે અને કઢાઈથી પલ્પ છૂટું થવા લાગે ત્યાં સુધી આપણે આ ટામેટાને સાતળવાના છે। ટામેટાનો સતળાશે સરખો તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે, એટલે ટામેટાં સાતળવામાં બિલકુલ કચાશ કરવી નહીં। ફ્રેન્ડ્સ, તમે આ વિડીયોને છેલ્લે સુધી જોજો, કારણ કે છેલ્લે સુધી આપણે એમાં મસાલો પણ ઉમેરશું અને એને ખૂબ જ ટેમ્પટિંગ લુક અને ટેસ્ટી બનાવવા માટે આપણે છેલ્લે સુધી કંઈકનું કંઈક અંદર ઉમેરતા રહીશું। તો તમે છેલ્લે સુધી આ વિડીયોને જરૂરથી જોજો। ટામેટાનો પલ્પ તમે જોઈ શકો છો સરસ શેકાઈ રહ્યો છે અને તેલ પણ છૂટું પડવા લાગી રહ્યું છે અને ટામેટાનો પલ્પ કઢાઈથી એટલે કે કુકરથી છૂટું પડવા લાગ્યું છે। તો હવે આપણે એની અંદર ઉમેરી લઈએ ચણા। આપણે આ જે અધકચરા વાટીને રાખેલા છે એ ચણાને અંદર ઉમેરી લેવાનું છે અને મસાલા સાથે મિક્સ કરી દેવાનું છે। તમે ટામેટાનો પલ્પ જે નાખ્યો છે એની અંદર જ આપણે ઉમેરી દેવાનું છે અને સાથે આપણે કુકરમાં સીટી પડાવી દેવાની છે। જો તમને ગ્રેવી અલગથી કરવી હોય તો પહેલાં તમારે ચણાને બાફીને ક્રશ કરી લો અને પછી તમે ગ્રેવીની અંદર ઉમેરશો તો એ રીતે પણ થઈ શકે છે, પણ હું અહીંયા સાથે જ કરી રહી છું।
હવે આપણે આ રીતે શેકી લીધું છે ચણાને પણ 1 થી 2 મિનિટ જેટલું, અને હવે આપણે એની અંદર ઉમેરીશું પાણી. દાલ ફ્રાય જેવું આપણે બનાવવાના છે એટલે આપણે પાણી અહીંયા લગભગ 1 થી 1.5 કપ જેટલું મેં અહીંયા પાણી રેડ્યું છે, અને એને સરખું ઉમેરી લઈશું. પહેલાં મેં 1 કપ જેટલું રેડ્યું છે, અને હવે થોડુંક હજુ પણ મને થોડુંક જરૂર લાગશે તો હું બીજું ઉમેરીશ. આ રીતે તમે જોઈ શકો છો ટેક્સચર કેટલું સરસ લાગે છે. જોઈને કોઈ ના કહે કે આ લીલા ચણાની આપણે દાલ ફ્રાય બનાવી રહ્યા છે. હવે આપણે એને કુકરમાં બંધ કરી અને લગભગ 2 થી 3 સીટી પાડીશું, અને ત્યારબાદ તમે જોઈ શકો છો આપણી દાળ સરસ ચડી ગઈ છે, અને એકદમ સરસ એનું ટેક્સચર પણ આવી ગયું છે, અને એકદમ સરસ એ તેલ પણ ઉપર આવી ગયું છે. તો હજુ પણ આપણે એની અંદર કંઈક તો કરવાનું જ છે. તો એમાં આપણે શું કરીશું તો જુઓ વિડીયોને છેલ્લે સુધી. સરપ્રાઈઝ એટલે સરપ્રાઈઝ. તો સરસ મજાનું આપણું ટેક્સચર બનીને તૈયાર થઈ ગયું છે. એને આપણે કાઢી લઈએ છીએ એક બાઉલમાં. હવે આપણે કરવાનો છે એનો તડકો. એની પહેલાં આપણે ઉમેરીશું અહીંયા 1 ચમચી લીંબુનો રસ. લીંબુનો રસથી આનો ટેસ્ટ ખૂબ જ સરસ એન્હેન્સ થશે અને ખૂબ જ ટેસ્ટી લાગશે. તો લીંબુનો રસ ઉમેરવાનું ચૂકશો નહીં. અહીંયા આપણે ઘીનો તડકો કરીએ છીએ. તમારે ઘીની જગ્યાએ દેશી ઓઇલ કે સિંગ તેલ ઉમેરવું હોય તો તમે એનો પણ તડકો કરાવી શકો છો. પણ અહીંયા શિયાળો છે, અને જો એની અંદર ઘીનો તડકો લગાવીને જો આ રેસીપી બનાવવામાં આવે ને તો એકદમ યમ્મી, અને શું કહેવાય ને કે ભાઈ સોનામાં સુગંધ પડી જશે. ઘી ગરમ થઈ ગયું છે તો એની અંદર આપણે હિંગ અને 5 ચમચી જેટલું જીરું ઉમેરી દીધું છે, અને જીરું લાલ થાય ત્યાં સુધી આપણે વેઇટ કરીશું. અને ત્યારબાદ એની અંદર આપણે જે વઘારના આખા લાંબા મરચાં આવે છે તેને ટુકડો કરી નાખીશું, એનાથી બી કાઢી નાખીશું, અને ત્યારબાદ એ મરચાંને આપણે એની અંદર વઘારમાં ઉમેરી દેવાના છે. અને વઘારના મરચાં લાલ થાય એટલે આપણે આ રીતે થોડુંક હલાવી લેવાનું, અને ગેસનું ફ્લેમ થોડો ધીમો રાખવાનો, નહીં તો વઘાર બળી જશે. એટલે વઘાર કરતી વખતે ખૂબ જ કાળજી રાખજો, અને જો વઘાર બળી ગયો તો ટેસ્ટ મજા નહીં આવે. એટલા માટે વઘાર કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું. અને હવે આપણે એની અંદર ઉમેરીશું 1 ટીસ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું, અને એને આપણે દાળની અંદર ઉપર તડકો કરી દઈશું. વાવ, એટલી ફાઇન સુગંધ આવી રહી છે ને કે મને તો હમણાં જ ખાવાનું મન થઈ ગયું. અને લુક પણ ખૂબ જ સરસ આવી રહ્યો છે. તમે જોઈ શકો છો કોથમીર નાખીને આપણે એને ગાર્નિશ કરી દીધું છે, અને એનું પરફેક્ટ ટેક્સચર દાલ ફ્રાય જેવું, નહીં જાડું નહીં પતલું, એટલું સરસ મજાનું બનીને તૈયાર થઈ ગયું છે. થેન્ક યુ ફોર વોચિંગ અવર ચેનલ સુપર સહેલિયા.